સ્ટાન્ડર્ડ 12 યુનિટ 5 એન્ટ્સ એટલે કીડીઓ. આ પાઠમાં કીડીઓનું કઈ રીતનું સોશિયલ નેટવર્ક હોય છે, એ લોકો કઈ રીતે એકબીજા સાથે જોડાયેલી હોય છે, એ લોકો વચ્ચે કઈ રીતે કામની વહેંચણી થયેલી હોય છે, લાઈક વર્ક ડિસ્ટ્રીબ્યુશન, એના વિશે વાત કરેલી છે. અને અલગ અલગ ટાઈપની ડેન્જરસ ખૂબ જ આંટ છે એના વિશે વાત કરેલી છે. લેટ્સ મૂવ ફોરવર્ડ. The following behavior was noticed by a scientist who was making a study of ants. A number of ants were down in a pit where they had killed some flies and the other insects for food. The following એટલે નીચે મુજબનું, બિહેવિયર એટલે વર્તન, was noticed એટલે ધ્યાનમાં આવ્યું, બાય અ સાયન્ટિસ્ટ એક સાયન્ટિસ્ટમાં એક સાયન્ટિસ્ટ છે એ કીડીઓ વિશે રિસર્ચ કરે છે, એનું સ્ટડી કરે છે, એના ધ્યાનમાં કીડીઓનું અમુક બિહેવિયર આવ્યું છે, એના વિશે વાત કરેલી છે. અ નંબર ઓફ આન્ટ્સ વર ડાઉન ઇન અ પીટ. થોડીક કીડીઓ છે, એક આમ થોડોક ખાડો હતો, એની અંદર થોડીક કીડીઓ હતી. પીટ એટલે ખાડો. અ નંબર ઓફ આન્ટ્સ એટલે થોડીક કીડીઓ વર ડાઉન ઇન અ પીટ ખાડામાં અંદર હતી. વેર દે હેડ કિલ્ડ સમ ફ્લાઇઝ એન્ડ અધર ઇન્સેક્ટ્સ ફોર ફૂડ. એમાં એક મરેલી ફ્લાય એટલે માખી હતી, જેને એ લોકો ફૂડમાં ખોરાકમાં લેવાના હતા. ફ્લાય અને અધર ઇન્સેક્ટ્સ એટલે જીવજંતુ. એકાદ બે માખી હતી અને બીજા 2-3 જીવજંતુ હતા, એ મરેલા હતા ખાડામાં. અને થોડી કીડીઓ હતી, એનો જે મરેલા હતા જીવજંતુ એનો કીડીને ખોરાક તરીકે ઉપયોગમાં લેવાનો હતો. The ants began fetching the small bits of these insects up to their ant hill. હવે ફેચિંગ એટલે ખેંચવું. આન્ટ્સ છે બધી કીડીઓએ ભેગા થઈ અને આ જે જીવજંતુ હતા જે મરેલા, એના જુદા જુદા નાના નાના ટુકડા, એના કણો, બીટ્સ એટલે કણો હોય, નાના ટુકડા હોય, એને આન્ટ હિલ એટલે દર, કીડીઓનું જે રહેવાનું દર હોય, જેની અંદર કીડીઓ રહેતી હોય, એને આન્ટ હિલ કહેવાય. તો એની અંદર એને લઈ જવા માટે ખેંચવાનું ચાલુ કર્યું. કીડીઓ છે એ ખેંચવાનું ચાલુ કર્યું. ધીસ વોઝ આર્ડિયસ વર્ક ફોર ધેમ. આ છે આર્ડિયસ એટલે ખૂબ મહેનતવાળું. આ જે કામ હતું એ કીડીઓ માટે ખૂબ મહેનતવાળું હતું. આપણને ખબર છે કે એ કેટલી નાની હોય અને માખી એના કરતાં મોટી હોય. હવે એ એના શરીર કરતાં ડબલ પણ નહીં, 4-5 ગણો વજન ઉચકીને લઈ જવાનું હોય છે એ લોકો માટે. The sides of the pit were steep and considering the size of the ants, the loads they were carrying were very heavy. જે મેં તમને કીધું કે જે કીડી છે એનું વજન હતું એને કરતાં ઘણું બધું વધારે જે એ લોકોને લઈ જવાની હતી, જે એ લોકોનું વજન હતો એને લઈ જવાનો હતો, એનું વેઇટ વધારે હતું. ધ સાઇડ્સ ઓફ ધ પીટ એટલે જે સાઈડ હતી ખાડાની, સ્ટીપ એટલે ધારદાર હતી. એન્ડ કન્સિડરિંગ કીડીની સાઇઝને ધ્યાનમાં લઈ તો એ જે એ લોકોને ખેંચીને લઈ જવાના હતા જીવડા, એ ખાસા મોટા હતા. લોડ એ લોકોનો વધારે હતો. It was as if a group of men were carrying a weight of 200 pounds each and climbing a cliff at the same time. આ કેના જેવું છે, એમાં એક એક્ઝામ્પલ આપ્યું કે આ એના જેવું છે કે કોઈ એક માણસોનું ટોળું છે એ પોતાના ખભા પર 2000 પાઉન્ડનો વજન ઉચકી અને એક ઊંચો પર્વત ચડે, એના ક્લિફ એટલે પર્વત ચડે, આ એના જેવું હતું કીડી માટે. The ants immediately organized the work in this way. While some were carrying up the bits of the insects, the others went in front and cleared away any sand or the small stone that obstructed the way. The ants immediately એટલે તરત જ, ફટાફટ, organized એટલે
લોકોએ ઓર્ગેનાઇઝ કરી નાખ્યું, વહેંચણી કરી દીધી. ધ વર્ક ઇન ધીસ વે, આ રીતે એ લોકોએ કામની વહેંચણી કરી નાખી. અમુક કીડીઓ છે કેરિંગ અપ ધ બીટ્સ ઓફ ધ ઇન્સેક્ટ્સ, અમુક કીડીઓ છે એ જે જીવજંતુના નાના નાના ટુકડા છે એને ઉંચકી લીધું. ધ અધર્સ વેન્ટ ઇન ફ્રન્ટ, જે બીજી કીડી હતી એનાથી આગળ ચાલી નીકળી. એ લોકોનો જે રસ્તો જે વજન લઈને આવતી હતી એ જે કીડીઓ હતો એનું વજન એ લોકો વજન લઈને આવતી હતી કીડી, એનાથી આગળ આવી ગઈ અને એનો રસ્તો ક્લિયર કરવા માંડી. રસ્તામાં જે નાના નાના પથ્થર કે રેતી કે કાંઈ હોય, સેન્ડ એટલે રેતી અને નાના પથ્થર હોય ધેટ ઓબસ્ટ્રક્ટેડ એટલે અવરોધવો, એ લોકોના રસ્તામાં જે કાંઈ બી અવરોધો હતા એને એ દૂર કરતી જતી હતી જે બીજી કીડીઓ હતી એ. એટ સમ પોઈન્ટ્સ વેર ઇટ વોઝ ડિફિકલ્ટ ટુ ગેટ અ ફૂટ હોલ્ડ these other ants At some points where it was difficult to get a foothold, these other ants would position themselves in such a way that ants carrying the loads could easily climb over them. હવે ખાડો તો કંઈ સીધો ના હોય, બરાબર છે. એટ સમ પોઈન્ટ વેર ઇટ વોઝ ડિફિકલ્ટ ટુ ગેટ અ ફૂટ હોલ્ડ, એટલે અમુક જગ્યાએ જ્યારે જે કીડી વજન લઈને ચડતી હતી એને જ્યાં પગ રાખવાની જગ્યા નહોતી ત્યાં બીજી કીડીઓ એવી રીતે ગોઠવાઈ ગઈ કે જે વજન લઈને ઉચકીને જાય છે કીડી એ એકદમ સરળતાથી ઉપર ચડી શકે. Near the top of the pit, however, there was a small part of the way which was completely smooth and steep. હવે અમુક જગ્યા હતી ખાડામાં એ તો એકદમ સ્મૂધ, એકદમ લીસી હતી કે જેમાં સ્લીપ થઈ જવાય, એન્ડ સ્ટીપ ધારદાર હતી કે વાગી જવાય, પડી જવાય. હિયર ધેર વર નો ફૂટ હોલ્સ, ત્યાં પગ રાખવાની કોઈ જ જગ્યા નથી કે પગ રાખીને ઉપર ચડી શકે એ લોકો. ધ એન્ડ્સ કેમ અપ ટુ ધીસ પોઈન્ટ એન્ડ ધેર પ્રોગ્રેસ સ્ટોપ્ડ, અને હવે અહીંયા આવીને કીડીઓ અટકી ગઈ. પ્રોગ્રેસ એટલે પ્રગતિ, એ લોકોની આગળ જવાની અટકી ગઈ. It seemed that after all they had been defeated. અને અહીંયા એવું ડિફીટેડ એટલે હારવું, અને અહીંયા એવું લાગ્યું કે ઓહો હવે આ કીડીઓ આગળ નહીં જઈ શકે, એ લોકો હારી ગઈ. Of the many ants which tried to climb this part, only one reached the top. તોય જે કીડી છે એ કાંઈ બેસી ના રહે કે ઓહો આમાં કેમ હવે હું ઉપર ચડું, એની બદલે એ લોકો કન્ટિન્યુ ટ્રાય કરતી રહી. એન્ડ ઓફ ધ મેની આન્ટ્સ વિચ ટ્રાઈડ, ઘણી બધી કીડીઓ છે એ ટ્રાય કરતી હતી, એમાંથી એક જે છે એ ચડી ગઈ. વન રીચ ધ ટોપ, એક કીડી હતી એ એકદમ ઉપર ચડી ગઈ. This one was immediately met by a number of the ants from the ant hill to whom it conveyed a message. એ જે એક ઉપર ચડી ગઈ કીડી ખાડાની બારે, એ ફટાફટ જે કીડીનું ઘર છે, દર આપણે જેને કહીએ, એની અંદર ગઈ અને ત્યાં જે બીજી કીડી હતી એને મેસેજ પહોંચાડ્યો કે અહીંયા જે અંદર ખાડામાં થોડી ઘણી કીડી ફસાઈ ગઈ છે, આપણે એને કાઢવાની છે, એવો મેસેજ આપ્યો. એન્ડ નાવ એન અમેઝિંગ થિંગ હેપન, અને હવે એકદમ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ. The ants at the top began climbing down into the pit backward, each holding the tail end of the another ant in front. જે ઉપર હતી કીડીઓ હતી એ લોકોએ એક ચેઇન જેવું બનાવ્યું, એકબીજાની જે પાછળનો ભાગ હોય, ટેલ પાર્ટ હોય, એ પકડીને એક આખો ચેઇન બનાવ્યો, અને એ ચેઇન તે ધીમે ધીમે આખી નીચે સુધી ખાડામાં નીચે સુધી આખી એક ચેઇન બનાવી, અને એ રીતે બધી કીડીઓને ઉપર લઈ આવ્યા. This way an ant chain was soon formed which slowly dropped down the steep side. આ રીતે જે ચેઇન હતી એ એકદમ બની ગઈ, અને એ રીતે જે ધારદાર સાઈડ હતી એ લોકો પાર કરી ગયા. When it reached the ants waiting with their loads, they easily climbed up the chain and came out at the top. હવે જે કીડીઓ વજન ઉચકતી હતી એ લોકો ફટાફટ જે ચેઇન બનાવી હતી એના ઉપરથી ચડી અને ટોપ ઉપર પહોંચી ગઈ.
Such behavior showing the adaptedness of ants has been noticed and studied by many. હવે આ જે કીડીઓનું જે એક્સપર્ટાઇઝ છે, એડેપ્ટનેસ એટલે એક્સપર્ટાઇઝ, પારંગત એટલે એકદમ હોશિયારી જે છે, એડેપ્ટનેસ એટલે હોશિયારી આપણે ટિપિકલ ભાષામાં કહીએ તો. હવે આ રીતનું હોશિયાર બિહેવિયર જે કીડીઓનું છે એ ઘણા બધા સાયન્ટિસ્ટે નોટિસ કરેલું છે, સ્ટડી કરેલું છે. નાઉ સાયન્સ હેઝ ડિસ્કવર્ડ સમ થિંગ્સ અબાઉટ એન્ટ લાઈફ વિચ સીમ ટુ શો દેટ ધ ઇન્ટેલિજન્સ ઓફ ધીસ ટીની ક્રીચર ઇઝ વેરી ક્લોઝ ટુ હ્યુમન ઇન્ટેલિજન્સ. હવે આ બધાએ સ્ટડી કરી, એનાથી શું સાબિત થયું? તો એનાથી એવું સાબિત થયું કે જે કીડીની બુદ્ધિ ક્ષમતા છે એ માણસની બુદ્ધિ ક્ષમતા જેવી જ છે. નોટ ઓલ સાયન્ટિસ્ટ કન્સીડ ટુ ધીસ વ્યૂ બટ યુ મે લુક એન્ડ ફોર્મ યોર ઓન ઓપિનિયન. હવે આપણને ખબર છે કે કોઈ એક વસ્તુ હોય એમાં બધા સંમત થાય એવું જરૂરી ના હોય, એ કોઈ પણ બાબત હોય. તો આ બાબત કે કીડીઓની બુદ્ધિ ક્ષમતા છે એ માણસની બુદ્ધિ ક્ષમતા જેવી છે, એના વિશે બધા સાયન્ટિસ્ટ છે એ અગ્રી નથી કરતા, એમાં મતાંતર છે. કન્સિડર એટલે સ્વીકારવું. અમુક સાયન્ટિસ્ટ છે આ વસ્તુ સ્વીકારતા નથી. તમે પણ અમુક જે ફેક્ટ છે એ અહીંયા પ્રેઝન્ટ કરેલા છે.